રખલે પડ્યો મને તાર બાપ આજ બે પડી જશો એ પણ જો તો સગના એ કેવી મજા આવે છે એ તારું બાપ આજ પડી જશો આપણે એ સગના એ કાઈ નો થાય આમ તો જો મને તો ડિસ્કો કરવાની એટલી મજા આવે છે ને કે વાત જ જાવ દે મારો જાદુઈ ખાટલો એ ઠેકડા માયમાં તારો બાપ એ ખાટલો ઇનકા નીમી ગયો ને તો પડી જશું એ પડ્યો એ બાદ બેસી જાવ કે એ પડીશ મને ઝાલ કયો કે ન કરવું પડે મને બહુ બીક લાગે મને બેવા દેરવે એ ઝાલ રાખ થોડો ઓય બાપા આ સગનો તો કેટલો બીકણ હે આમાં તો મારે આને વિદેશ લઈ જવાનો છે હરો આ વાદળમાં બીક લાગે છે શું બીક લાગે ઠેકડા પોતે મારે હવે ઇનકો તારો બાપ ખાટલો નીમો હોય તો બે ટાંગા વગીને નો થઈ કેડ હોતે ભાંગી જાય એલી સુમલી એક વાત કહું તને એ ઓલી રેખલી રહી ને ઈ ઉડન ખાટલો લઈને આખા ગામમાં સગનાને ગોતે સગનાને અને ટબ્બાપાને ખબરે નથી કે મારો છોકરો ભાગી જવાનો છે એલી કિરુડી એ મને ખબર છે એ રેખલીની પંચાયત તું કરમાં એ જો કોક સાંભળી જશે ને તો આપણા બેનો ખાખરો કાઢી નાખશે અરે બાપરે એ શું કીધું તે રેખલી ઉડીને ખાટલો ચડ્યો હોય ને એ હા મગના અને આમ તો જો એને જાદુઈ ખાટલો હાથમાં આવી જશે ને તે આમ ઉડી નકરી સગનાને ગોતે છે એ કિરણ એ તો સગનાને ગોટલી છે અને એના ટપુ દાદા અને નાનજી દાદા ભાગ્યું વાડી વાવે છે અને જો બાદ છે ને ખબર પડી ને તો ધીંગાણું થશે મોટું એ વાત કરો માં ટપુ દાદા આમ જો બાજરામાં પાણી ભરીને આવે નીંદવા મોટો આપણા માથે આવશે મોટો નીંદવા ઉતાર રાખો મને રેખલી મને બીક એવી લાગે હો એ સગના એ મારા રોયા આ જાદુઈ ખાટલો છે એ તને હેઠો નહીં પાડી દે એ તું બી માં આમ તો જો આ બધું કેવું અસલ મજાનું દેખાય છે એ અસલ મજાનું પ્રેમનું ગીત ગા એટલે બીક બધી વહી જાય એ મને ગીત અત્યારે યાદ ન સરતું મને તો હિંમત થાય કે જો આથી હું પડ્યો અને તોય મારે એને પડી તો બેને ટાંગા ભાંગી જાય હો એ આ તો જાદુઈ ખાટલો છે આ આપણને પાડે નહીં એ હું તો આના માથે કેટલું રખડી હાસકા નહીં પાડે ને એ ના લે હરવેર મે ગીત ગાવ રેખલી એ જાદુઈ ખાટલો મારો ઉડે રે આકાશમાં જાદુઈ ખાટલો મારો ઉડે રે આકાશમાં દિલ બોલે રેખલી રેખલી દિલ બોલે રેખલી રેખલી જાદુઈ ખાટલો તારો ઉડે રે આકાશમાં જાદુઈ ખાટલો તારો ઉડે રે આકાશમાં દિલ બોલ જાનુ જાનુ દિલ બોલ જાનુ જાનુ કા સગના મજા આવી ને એ હવે હરવે બીક નીકળતી જાય છે અને મજા આવતી જાય હો એ સગના આમ તો જો હેઠે આમ જો કોકના કેવા લગન થાય છે આ ગોતીડો લઈને જાય એ સગના એ આપણે આવા લગન કરવા છે ને કરવા જ છે કેવા મજા લગન થાય એટલે અમે આવી ગોતીડામાં ડિસ્કો કરવા એ સગના એ દેકારો કરમાં ઈ બરી સાંભળી જશે ને તો મારા બાને ને મારા બાપુને કહી દીશે ને તો આપણને ગોદાડા ઠોકશે અને કા હેલિકોપ્ટર બોલાવશે અને કા બલૂન બોલાવશે ને તો આપણે આરે ભટકાડીને આપણને હેઠા પાડશે એ ગાંડી ભીમા હવે એવડે હેલિકોપ્ટર ગોતવા જાય અને એમાં બેહે ત્યાં તો આપણે ઉડીને વિદેશમાં વયા જાવી એ જાદુઈ ખાટલા હવે અમને આઘા લઈ જા અને એવા ઠેકાણે લઈ જા કે કોઈ અમારા ગામનું આવતુંય ન હોય અને જાતુંય ન હોય નહીં લી બેરી એ સગના આમ તો જો કેવું પક્ષી ઉડીને આવ્યું એ ગાંડી એ ઈને જલાય નહીં ભલામણી હે રેખલી એ પ્રેમનું ગીત ગાયું ને તે બીક તો બધી મારી ઉડી જ જાય પણ મારી બેટી થોડી હવે ભૂખ લાગતી જાય એ હે રેખલી કોક જે ઘરે ન હોય એ ઘરે ઉતારીને ખાટલો પછી ખાઈને પાછા ખાટલામાં ઉડી જવી એ કોકના ઘરની વાત શું કરે સગના આ તારી હગી અમારી વાડી આવી એ ઓલી ગંજી વાડી છે આ એ તારા બાપાએ ને મારા બાપાએ ભેગો ભાગ રાખ્યો
નાખ્યો ઈ. આમ તો જો આ બધાય તો નીંદે છે. એ આમ જો આ બીજું કોણ છે? એ તું મોલમાં દેખાડો કરીમાં. એ મારો બાપો ભારી ગયો ને તો તારો બાપ કાંઈક છૂટું ઠોકશે. એ ખાટલાને કે આગળ લઈ જાય, આગળ જવા દે, આગળ. એ સગના આ તો કીરુડી હે, આ સુમલી હે, મગનો છે. એ તું દેખાડો કરીમાં ને નકરી સાંભળી જશે. એ સગના એ આ બે ભમરાજીઓ ને તો મારે કેવું જ છે. એ મારી માયુને મેં પૂછ્યું ને એ સગના સાસી તો મને નો કાઈ જવાબ દીધો. એ મારા સાદુઈ ખાટલા એ ઓલિયું નીંદે અહીંયા લઈ જા મને. એ બે લે તું દેખાડો કરીમાં. એ ઓલા સાંભળી જશે. લે આ શું કરે? એ આ લે અરે બાપ રે, આ એની માને શું છે? એલી કીરુડી, એલી મુઈ આ તો સાંડી નો કંદોરો, પણ આયો ક્યાંથી? મારી માં રેખલી તે મને કંદોરો ઠોકો, લે હું તને ઢેફું ઠોકું, તક્કો તોડી નાખું. પેલી એ આ તો ગાંડી છે. એ તું ઢેફું ઠોકમાં. ઈ તો કંદોરો સાંજીનો હે તારો બાપ. તું વેચી તોય કાંઈક આવશે. એ મારા સાદુઈ ખાટલા આ ભૂતડિયું પાસેથી અમને હટ આખ્યું લઈ જા. એલી તું આવી બાજથી ફેરીમાં જાન ત્યાં. મારી માં તારે જાવું હોય જા. આમ તો જો કેવી ભાગી ગઈ છે. એ તારા બાપાની ને જ કહી દેવું છે કોલા સગનાને લઈને ભાગી ગઈ તું. એ પણ દેકારો કરતી તું નીંદવા મઈને એ એના બાપાને નાનજી દાદાને ને ટપ બાપાને રેઠી ખબર પડશે. એ ડોહા એ રેખલી કે સગનો ઘરે તો છે ને હિંમત કહેતી હતી રેખલી તો કે મારે સગના લઈને જ ભાગવું છે. એ ઈ તો નથી તો પણ આ બોલો ટપુડો છાંજો એ ખાટલામાં સડીને વયો ગયો કે શું? એ મને તો એવું જ લાગે છે. એ ડોહા એ ઓલી વાડીમાં હશે. એ હાલ તોડ કાય કા એ હાલ ઉતાવળી હાલ રપટ માર એ હાલ હાથ ઉતાવળી. એ ડોહા ધોઈ હું તો થાકી રહી. એ છોકરીઓ એ આયા હાલો એ આયા શા ઉડતો ખાટલો તમે ભર્યો તો? એ હા નાનજી દાદા એ અતારે જ રેખલી ઉડતો ખાટલો લઈને આઈથી ન અતારે જ જાય. એ ભેગી થઈને ડોળ લઈને ટાટિયા નોખા કરવાનું. એ ગંગામાં એ આમ જોવો એ ઉડતી જાય ને આ સાંડીનો કંદોરો અમારા માથે નાખતી જાય. આ લે ઈ માર છોડીનો હે હો મૂકી દે. અલે ગંગા ડોસી ઈ મને જીડો છે તમારો નથી. મૂકો. જડો સાચી મારી છોડીનો હે. એ કંદોરની લાપ પડી મોય પેલા છોડી હાથ હોગી કરવા દે. એ એકલી જ હતી કે કોઈ બીજો હતો? એ લે હજે કે એકલી હતી. એ તમારો ભાગીદાર ટપ બાપો રહ્યો ને ઈનો છોકરો ને તમારી છોડી બેય જા ઉડનતી ખાટલીમાં. એ જે ખાણા ભાણામાં ખાધું એમાં જ હાથ નાખ્યો. એ ટપુડો તો નબળો જ હતો પણ એનો છોકરો આટલો નબળો છે એ મને ખબર નથી. ક્યાં અમુવો ટપુડો? એ નાનજી દાદા એ અત્યાર સુધી બારજા માતા હવે ઘીરે જાય છે. ઘીરે જો છે કે સાહેબ બીજે ભાગી નસ્યો ના ખબર પડશે રાત થઈ નહીં આવે. એ હાલો ઘર બાજુ જાવું હોય તો જવી નકર પાછા વરી જવી. અરે ઘર બાજુ જવું છે એને મારે ટૂંકો નાડવો જોશે. આમ મારી છોડીને લઈને ભાગી જાય એમ હાલે? હવે એને ખબર હતી જાહેર નહીં અને મારી છોડીને લઈને ભાગ્યો. આજ એની ખેર ન રહેવા દઉં. પેલા મગના નાનજી દાદા ને ખબર છે પણ આ સગનો રહ્યો ને કામ કરી દેતો છે ને એટલે સારું લાગતું હશે. હા મુંજી મને આવીને મારી શું તને? એ ડોહા આજ તો ટપુડાને મારી મારીને હંગાડી દેવો હે. એ અમને ખબર હોય તો આમ ન હોય અને મારી છોડી એવા હળદર વાટ્યો નથી એને દઈ દઉં હું કોઈ દી? હાલો મારી હારે. ખબર તો ઘણી હોય પણ નાકા વાળતો તો ને એટલે સારો લાગતો તો. ઓહો હો એ છોડી તું દાજા ઉપર મને ડામ દેસ. આમ તો જો મારા બેટાનો આ ઝઘડો તો જોરદાર થવાનો હો. આજ તો મોય થઈ જવાનું. ઝઘડો જોવાની તો આ સુમલીને મજા દેવી આવશે. કે હાલો આ ઓલા સગનાને મેં રજકામાં દવા છાંટવાની કીધી તું અને આ 1 નંબરનો ખોટો છે પણ લાય મારે ટિફિન દેવો તો જાવું પડશે હવે. આ ટપુડા ઉભો રે કહું છું. એ દરા આનો તને ડરો થઈ ગયો હો કાંઈ સાંભળતો નથી. કારનો હાથ પાડું છું. કાનમાં ઢાંકા દેવાઈ જાય હે. શા છે મારી છોડી તારો છોકરો લઈને ભાગી ગયો. એ મારો છોકરો તો હવારનો ભૂખ્યો ને તસ્યો દવા સાથે છે મને ટિફિન લઈને જવા દો હવે.
એ તને જાવા ક્યાંથી દઉં પેલા મને ઈ દેખાય શા છે તારો છોકરો મારી છોડીને લઈને ભાગી ગયો ટપુડા તું હાસુ બોલ હજી કહું છું તે ક્યાં હાંકરી છે મારી છોડીને તારો છોકરો ખાટલામાં લઈ જઈને મારી છોડીને ભગવાડી ગયો એ કાસલો મેલી દે મારો છોકરો ખોદી લઈને ભાગે જ નહીં ઓહો મારો ઝાલે છે એ ટપુ બાપા એ વાત હાચી હે અમે જ પાર્યો તો તમારા છોકરાને આ ઉડતો ઉડતો ખાટલો લઈને નીકળ્યો અને માલ પાઈની રેખલી બેઠી હતી જોઈ લે આ સબૂત છે તારા છોકરાનું અને હવે તું મારા છોડીને ગોતી દે નકર તારી ખેર નહીં રહેવા દઉં કહું છું અરે ઈ તો હા ખોટ્યું છે ખોટ્યું એમ કરીને ભજવાડે છે એ ટપુ દાદા એ ખોટ્યું નથી એ આમ જો આ કંદોરો અમારી પાસે રેખલી નાખતી જાય હે ને હાલી જાય છે એ ડોહા એ હું તો કહું ઊભો હો હું એ ગુ કટ નાખીનું હા શું બોલ કહું છું નક મારનો તું જરા આજ પૂછો નહીં રે કહું છું કોઈ દી મારો છોકરો ન લઈને ભાગે ખબર છે ડોહા દે હું કહું છું તને પડતો કરીશ હજી હાથું બોલી જા ડોહા માર કરી ઘા કરીને એ નો બાજતી હો ઈ તારી બાપ તારી બેનપણી હતી હું ભલામણી આલે લે એ બેરી એ આમ જોતો ખરી તારો બાપો ને મારો બાપો ભેગા થઈ ગયા એ કેવા બાજવા માંડ્યા એ જાદુ ઈ ખાટલા એ અમને હરવે હરવે પડખે લઈ જા સાના મના યો આપણને બીને ઘરકી દપી દેશે આ મારા બાપા કેટલા ખારા છે એ જાદુઈ ખાટલા એ મારા બાપા પાઈ તો લઈ જા પણ થોડાક અધર રાખજે નકર અમને બેને ધોકાવી નાખશે ટાંગો ભાંગી નાખી હું તારો એ ડોહા માર ભાંગી નાખી બસ છોડો દે ડોહા દે પાડો ડોશી એ લોકો તમે હું જોવો છો મારી છોડીને ભગવાન તારા ખેર નહીં રહેવા દઉં અરે મારો છોકરો કદી ભાગે જ નહીં હવે શું ના ભાગે હવે હાવ કર હાવ આવી ગળઠા ગઢપણે તું ખોટું બોલાસ અરે ઈ તો એ આમ જાવ છોકરાને લઈને ભાગી જાય એનું કાઈ ખરું એ ડોહા છોકરો કોઈ દી ન આલે ભાગે લાકડી તોડી નાખ મારી હવે કહું છું તું આ મારે હું કવિ હાંફળ ન કરા તારી ખેર નહીં રહેવા દઉં એ બંગડી ડોશી એ હું બધાને બધવો હો એ હું ધોકા હાથમાં દઈ દઉં હો તમે તું શની મની તારું કામ કરીને આલે લે એ ડોહા એ આમ જો ઓલી આમ જો ઓલો સગનો આપણી છોડીને લઈ જાય એ બાપુડી બાપા એ આયા તમારા માથે એ સાંભળતા નથી કેવા બાજે તું આમ જોતો ખરી એ બાપા રે હું ઉડીને આયો બાપા રે હું રેખલીને લાયો પગે પડનારી લાયો અંતરિયો પણીને આયો આમ જો ડોહા એ સગના એ તું મારી છોડીને હેઠી ઉતારી મોજ નકર આજ તારી ખેર નહીં રહેવા દઉં કહું છું અરે આટલું થાય જો તોય હજે તો કેસે મારી નાખું અને તમને તોડી નાખું તમારા લગન નથી કરાવવા એ બાપા હવે તમારે જે કરવું એ કરો એ બાજા બાજ કરો અમારા લીંડા સાફ કરો લે કેસે લીંડા સાફ કરો એ અમે તમારા લીંડા સાફ કરવા નવરા નથી કહું છું ઊભા મરો તમે આજે હું બેયના ટાંગા ભાંગી નાખી કહું છું ઊભા રહ્યો અમે તો આ હાલ્યા એ જાદુઈ ખાટલા લઈ જા હવે ઓય રે એ ડોહા ધોર એની ક્યુડી આ હે ને નાનજી દાદા તો બહુ ખારા થઈ ગયા